હેલો ફ્રેન્ડ્સ. ઓકે, ઇન્કમ ફ્રોમ અધર સોર્સમાં આપણે અત્યાર સુધી જે 5-6 ક્વેશ્ચન કર્યા ખાસ અગત્યના, ખરેખર બધા જ ટોપિક આપણે અંદર તો કવર કરી લીધા છે. બટ હવે ખાસ એડવાન્સ ક્વેશ્ચન જે આપણે કહીએ એવા 2 થી 4 ક્વેશ્ચન જે છે આપણે હજુ કરવાના બાકી છે. તો આજે આપણે આજના લેક્ચરમાં એ ક્વેશ્ચન જોઈશું જે ખૂબ જ અગત્યના ટોપિક્સ કવર કરે છે. એવા ક્વેશ્ચન નંબર છે આપણો 10. ઇન્ટરેસ્ટની કેલ્ક્યુલેશન, ઇન્ટરેસ્ટ ડેટ કઈ રીતે ધ્યાનમાં રાખવાની છે અને ઇન્ટરેસ્ટ ની ઇન્કમ જે અરાઇઝ થઈ હોય એ સિક્યુરિટી ખરીદવા માટે જે લોન લીધી હોય તો એ લોન પર જે ઇન્ટરેસ્ટ પે કરવામાં આવતું હોય તો એ ખર્ચ આપણે કઈ રીતે ગણવામાં આવશે. કારણ કે આપણે આગળના ક્વેશ્ચનમાં જે જોયું ને કે અગાઉ ક્વેશ્ચન કર્યા તેના અંદર આ પોઈન્ટ તો આપણે કવર કર્યો છે કે ઇન્ટરેસ્ટ ગણવાનું હોય તો ઇન્ટરેસ્ટ જે છે ઇન્ટરેસ્ટ ડેટ પર જ આપણે ગણવાનું આવશે અને ઇન્ટરેસ્ટ ડેટ પર જેટલા આપણે ઇન્વેસ્ટમેન્ટ હોલ્ડ રાખ્યા હશે, જેટલી વેલ્યુ હશે એટલા પર આપણને ઇન્ટરેસ્ટ મળશે. ઇન્ટરેસ્ટ ક્યારે ઇન્વેસ્ટમેન્ટ ક્યારે સેલ કર્યા, શું કર્યું એ ડેટ પ્રમાણે આપણે ધ્યાન નથી રાખવાનું, પણ ઇન્ટરેસ્ટની જે ડેટ હોય એ ડેટ પર આપણી પાસે જેટલા પણ ઇન્વેસ્ટમેન્ટ હોય એટલા પર એનું એટલી મુદતનું ઇન્ટરેસ્ટ ગણવાનું. એટલે કે વર્ષમાં 2 ડેટ હોય તો 6 મહિનાનું ઇન્ટરેસ્ટ ગણવાનું. બરાબર. પણ આ ઇન્વેસ્ટમેન્ટ ખરીદવા માટે જે લોન લીધી હોય તો એ લોન પર જે વ્યાજ ચૂકવવામાં આવે એ જો લોનનું વ્યાજ ના આપ્યું હોય આપણને અને લોનનું વ્યાજ ગણવાનું હોય તો એ વ્યાજ કઈ રીતે ગણવાનું, તો એના માટે જે એકાઉન્ટમાં ગણતરી કરતા હતા એ પ્રમાણે જેટલા સમય માટે લોન લીધી હતી એટલા સમયનું વ્યાજ ગણવાનું અને એટલું વ્યાજ આપણને બાદ મળશે. ત્યાં આપણે ઇન્વેસ્ટમેન્ટની જે ઇન્ટરેસ્ટની ડેટ છે એ ધ્યાનમાં નથી લેવાની. ઓકે, તો આ બંને વચ્ચેનો ખાસ આ ડિફરન્સ છે, ધ્યાનથી સમજજો. તો જોઈએ ક્વેશ્ચન નંબર 10 છે. બરાબર છે. અહીંયા આપણને જે પોઈન્ટ આપેલા છે પોઈન્ટ તો આપણે ડિસ્કસ કરી લઈશું એક એક વિગત જ્યારે આપણે ફોર્મેટમાં લખશું ત્યારે સાથે સાથે લખતા જઈશું અને ગણતા જઈશું. પણ વધારાની જે વિગત આપી છે એના અંદર આપણે જો નજર કરીએ તો લાસ્ટમાં જુઓ, લાસ્ટમાં તમને અહીંયા ડેટ આપેલી છે. ઇન્ટરેસ્ટની ઓન ઓલ ધ સિક્યુરિટી વોઝ રિસીવ્ડ 30th June and 31st December. એટલે વ્યાજની ડેટ આપણને વર્ષમાં 2 વખત આપી દીધી, 30 જૂન અને 31 ડિસેમ્બર. એટલે કે આપણને 6 મંથનું ઇન્ટરેસ્ટ અહીંયા મળશે. બીજો અગત્યનો પોઈન્ટ છે, અહીંયા આપણને લેસ ટેક્સ વિગત આપી છે. ઓકે, તો આવી જ્યારે ડેટ આપી હોય ને ત્યારે તમારે ધ્યાન એ રાખવાનું છે કે આપણને ક્યાંય સૂચના એવી આપી છે કે આ જે ઇન્વેસ્ટમેન્ટ હતા આ તારીખે સેલ કર્યા, આ જે ઇન્વેસ્ટમેન્ટ હતા આ તારીખે પરચેસ કર્યા, તો સેલ પરચેસના ટ્રાન્ઝેક્શન પરથી આપણે ઇન્ટરેસ્ટ કઈ રીતે ગણીશું એ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. ઓકે, ચલો તો સ્ટાર્ટ કરીએ આપણે કેલ્ક્યુલેશન. ફોર્મેટ તૈયાર કરી દઈશું અને સૌથી પહેલો પોઈન્ટ જોઈશું આપણે. ફર્સ્ટ પોઈન્ટ હતો આપણો ક્વેશ્ચન પ્રમાણે 40,000 રૂપીઝ એઝ ઇન્ટરેસ્ટ અર્ન ઓન ગોલ્ડ ડિપોઝિટ બોન્ડ. ગોલ્ડ ડિપોઝિટ બોન્ડ પર આપણને જે ઇન્ટરેસ્ટ મળે છે એ ઇન્ટરેસ્ટ 100% ટેક્સેબલ છે, સોરી 100% એક્ઝેમ્પ્ટેડ છે, કારણ કે ગોલ્ડ ડિપોઝિટ બોન્ડ એ 100% હોલી ટેક્સ ફ્રી સિક્યુરિટીમાં સમાવેશ થાય છે. સેકન્ડ જે વિગત હતી એ ક્વેશ્ચનમાં હતું 24,000 એઝ ડિવિડન્ડ રિસીવ્ડ ઓન શેર્સ ઓફ રિલાયન્સ પાવર કંપની લિમિટેડ. તો એ ઇન્ડિયન કંપની છે, ઇન્ડિયન કંપનીના શેર્સનું ડિવિડન્ડ એક્ઝેમ્પ્ટેડ છે. નંબર 3 છે, પોઈન્ટ નંબર 3, 39,375 એઝ ઇન્ટરેસ્ટ રિસીવ્ડ ઓન લેસ ટેક્સ ડિબેન્ચર ઓફ આસ્થા લિમિટેડ. આસ્થા લિમિટેડના લેસ ટેક્સ ડિબેન્ચર પર આપણને આટલું ઇન્ટરેસ્ટ મળ્યું છે. TDS નો રેટ આપ્યો છે અને વર્ડ શું છે, ઇન્ટરેસ્ટ રિસીવ્ડ. તો પછી ટેક્સ ફ્રી હોય કે લેસ ટેક્સ હોય એ બધું ભૂલી જવાનું. ઇન્ટરેસ્ટ રિસીવ્ડ હોય એટલે ગ્રોસિંગ અપ મસ્ટ બી ડન, ગ્રોસિંગ અપ કરવાનું જ. તો ગ્રોસિંગ અપ સાથે એની વેલ્યુ આવે છે 43,750. 10% રેટ ઉપર 90 થી ડિવાઈડ કરીશું. ત્યારબાદ છે 44,100 ઇઝ ઇન્ટરેસ્ટ રિસીવ્ડ ઓન લેસ ટેક્સ ડિબેન્ચર ઓફ ગાર્ડન વરેલી લિમિટેડ સુરત. અહીંયા પણ વર્ડ છે ઇન્ટરેસ્ટ રિસીવ્ડ, તો ગ્રોસિંગ અપ કરશું અને ગ્રોસિંગ અપ સાથે આપણે એની અમાઉન્ટ લખી દઈશું. $49,000 થઈ જશે.
ચલો એના પછી છે નંબર 4. નંબર 4 આવે છે કે જોઈ લઈએ પેલા ઇન્ટરેસ્ટ ઓન ઇન્વેસ્ટમેન્ટ ઇન 10% 10,40,000 લેસ ટેક્સ ડિબેન્ચર ઓફ ચેન્નાઈ લિમિટેડ. આખી વિગત સમજો. TDS નો રેટ 10% છે. On 1/7/19 these debenture were sold and settled in bank loan taken to purchase the debenture of Elizabeth Limited. અહીંયા સૂચના આપવામાં આવી છે કે ચેન્નાઈ લિમિટેડના ડિબેન્ચર 10,40,000 હતા. 1/7/2019 આ ડિબેન્ચર સેલ કરી દીધા અને સેલ કરીને જે રકમ મળી એમાંથી આપણે એલિઝાબેથ લિમિટેડના ડિબેન્ચર ખરીદવા માટે જે લોન લીધી હતી એ લોન રીપે કરી દીધી. તો સેલ્સની ડેટ ક્યાં આવે છે? જો સેલ્સની ડેટ ક્યાં છે? આપણે ડિબેન્ચર સેલ ક્યારે કર્યા છે? 1/7 મતલબ અહીંયા 1/7. તો 30/6 આપણી પાસે જે ઇન્ટરેસ્ટ ડેટ હતી ત્યારે ઇન્ટરેસ્ટ મળશે 6 મંથનું પૂરેપૂરું. 31/12 તો ઇન્વેસ્ટમેન્ટ છે જ નહીં તો મળશે જ નહીં. બરાબર ને? તો આપણને ઇન્ટરેસ્ટ મળશે જ નહીં. એટલે કે આ ડિબેન્ચર જે હતા એ ભલે સેલ કર્યા 1/7 પણ આપણને ઇન્ટરેસ્ટ મળશે ખાલી 30/6 એ એક જ વખત 6 મહિનાનું ઇન્ટરેસ્ટ મળશે. તો 10,40,000 into 10% into 6/12. ઓકે. હવે બીજો ક્વેશ્ચન અહીંયા થશે કે આમાં કેમ ગ્રોસિંગ અપ ન કર્યું? લેસ ટેક્સ ડિબેન્ચર આપણને આપેલા છે, ક્યાંય આપણને એવું નથી કહેવામાં આવ્યું કે ઇન્ટરેસ્ટ રિસીવ. લેસ ટેક્સમાં આપણને જ્યારે પણ ફેસ વેલ્યુ અને રેટ આપેલો હોય તો જે ગણતરી કરીએ એટલે આપણા માટે એ ગ્રોસ જ થાય. એના પછી ગ્રોસિંગ અપ કરવાની જરૂર પડે નહીં. પણ ટેક્સ ફ્રી હોય તો આપણે ગ્રોસિંગ અપ કરવું પડે. તો લેસ ટેક્સ અને ટેક્સ ફ્રીનો આ ડિફરન્સ છે. લેસ ટેક્સ ડિબેન્ચર હોય કે લેસ ટેક્સ કોઈ પણ સિક્યુરિટી હોય અને એના અંદર આપણને ફેસ વેલ્યુ અને રેટ આપેલો હોય તો ડાયરેક્ટ જ આપણે ઇન્ટરેસ્ટ ગણીને લખી દેવાનું, ગ્રોસિંગ અપ કરવાનું નહીં. પણ ટેક્સ ફ્રી હોય અને ટેક્સ ફ્રીમાં આપણને ફેસ વેલ્યુ પણ આપેલી હોય, રેટ પણ આપેલો હોય તો પણ ગ્રોસિંગ અપ કરવાનું જ. ક્લિયર? તો આઈ થિંક ગ્રોસિંગ અપનો પોઈન્ટ હવે ક્લિયર થઈ ગયો છે. એટલા માટે જ ખાસ આપણે પ્રેક્ટિકલ ક્વેશ્ચન જોયો. હવે વાત એ આવી કે એલિઝાબેથ લિમિટેડના ડિબેન્ચર ખરીદવા માટે લોન લીધી, એનું રીપેમેન્ટ અહીંયા કર્યું છે. તો આપણે આગળ ચેક કરી લઈએ એલિઝાબેથનો કોઈ પોઈન્ટ આપણને ક્યાંય આપેલા હોય તો એક વખત રિમાર્ક ત્યાં કરી દઈએ કે એ વખતે આપણે જોવું પડશે. જો અહીંયા આપેલું છે આ પોઈન્ટ નંબર અહીંયા. તો આ પોઈન્ટ જે છે એની આની સાથે કનેક્ટેડ છે એટલે ખાસ આપણે જ્યારે આ ગણતરીમાં લઈશું ત્યારે પોઈન્ટ ધ્યાનમાં લઈશું. ઓકે. તો નેક્સ્ટ પોઈન્ટ હવે શું હતો? એના પછી રોયલ્ટી 1,89,000 નેટ આફ્ટર ડિડક્શન ઓફ 21,000. હવે જો રોયલ્ટીમાં TDS ના હોય, સોરી TDS હોય કે ના હોય પણ અહીંયા નેટ શબ્દ આપ્યો છે એનો મતલબ એવો નથી કે ગ્રોસિંગ અપ કરવાનું. ગ્રોસિંગ અપ કરવું હોય તો આપણને TDS નો રેટ આપેલો હોવો જોઈએ, તો છે નહીં. નેટ એટલા માટે યુઝ કર્યું છે કે અમને ડિડક્શન ખર્ચ જે છે એ બાદ કરીને લખ્યું છે 100. તો આપણે ડાયરેક્ટ લખી દઈશું રોયલ્ટી ઇન્કમ. નેક્સ્ટ પોઈન્ટ એના પછી છે ઇન્ટરેસ્ટ ઓન ઇન્વેસ્ટમેન્ટ ઇન 10% 5,40,000 ટેક્સ ફ્રી ડિબેન્ચર ઓફ દિલ્હી લિમિટેડ. તો ગણતરી કરી અને ગ્રોસિંગ અપ કરીને લખવું પડશે કેમ કે ટેક્સ ફ્રી છે. તો 60,000 થઈ જશે 540 ના. અને આમાં કોઈ આપણને સેલ પરચેસની ઇન્ફોર્મેશન કંઈ પ્રોવાઈડ કરી નથી. સો પૂરેપૂરું ઇન્ટરેસ્ટ ગણી લઈશું. ઇન્ટરેસ્ટ ફ્રોમ નેટ ઇન્કમ ફ્રોમ હોર્સ રેસ, TDS નો રેટ 30%. તો એને ગ્રોસિંગ અપ કરી અને લખી દઈશું. અધર સોર્સની ઇન્કમ જ છે 70. ઓકે. ચલો એના પછી નેક્સ્ટ પોઈન્ટ છે ઇન્ટરેસ્ટ ફ્રોમ બેંક ટર્મ ડિપોઝિટ અને ગ્રોસ છે. બેંક ટર્મ ડિપોઝિટનું ઇન્ટરેસ્ટ છે, ગ્રોસ છે, પૂરેપૂરું આવી જશે. ટર્મ ડિપોઝિટ મીન ફિક્સ ડિપોઝિટ, અમુક સમય માટેની ડિપોઝિટ હોય એ ફિક્સ છે. ઓકે. હવે જોઈએ ચલો. On 1/6/19 he purchased 5,40,000 tax free debenture. જો પેલામાં સેલ કર્યા ને સેલની ડેટ જે હતી ને એ 1/7 હતી. હું પેલા ઇન્ટરેસ્ટનો પોઈન્ટ કવર કરું છું પછી આપણે લોનનું ઇન્ટરેસ્ટની ગણતરી કરીએ. અહીંયા જ્યારે પેલા સેલ કર્યા ને આપણે ડિબેન્ચર ચેન્નાઈ લિમિટેડના ત્યારે એક સાથે સેલ કર્યા એટલે એના પર 30/6 વ્યાજ મળ્યું હતું. હવે જુઓ કે એલિઝાબેથના આપણે ડિબેન્ચર ક્યારે ખરીદ્યા છે? 1 જૂને. તો 1 જૂને પરચેસ કર્યા અને ઇન્ટરેસ્ટની ડેટ ફર્સ્ટ ટાઈમ ક્યારે આવી? 30/6. તો ત્યારે 6 મહિનાનું વ્યાજ મળશે. 31/12 પાછું 6 મહિનાનું વ્યાજ મળશે એટલે એના પર તો પૂરેપૂરું 12 મહિનાનું વ્યાજ મળશે. ભલે એમણે 1/6 ખરીદ્યા.
તો આ નિયમ છે ઇન્ટરેસ્ટની ઇન્વેસ્ટમેન્ટ પર ઇન્ટરેસ્ટ ગણતરી કરવા માટેનો કે એની જે ડેટ હોય ત્યારે એનું પૂરી મુદતનું વ્યાજ આપણને મળે. એ ઇન્વેસ્ટમેન્ટ એકાઉન્ટ્સમાં તમે ડીપલી શીખેલા છો ફાઈની અંદર. તો સેમ એ જ પ્રોસિજર આપણે ટેક્સેશનમાં પણ અહીંયા આપણે એપ્લાય કરવાની છે. કેટલા સમય માટે ઇન્વેસ્ટમેન્ટ હોલ્ડ કર્યું એ ધ્યાનમાં અત્યારે આપણે નથી લેવાનું, પણ આપણી ઇન્ટરેસ્ટની ડેટ જ્યારે હોય ત્યારે જેટલું ઇન્વેસ્ટમેન્ટ હોય એટલા પર એને એટલી મુદતનું વ્યાજ પૂરેપૂરું મળે. હવે આને ભલે 1/6 ખરીદ્યા છે પણ 30/6 એને 6 મહિનાનું વ્યાજ મળશે, 31/12 પાછું 6 મહિનાનું વ્યાજ મળશે. બસ એ ધ્યાનમાં રાખવાનું. ઓકે, તો ચલો વ્યાજની ગણતરી કરી લઈએ. આની પૂરેપૂરું જ છે તો મોડમ 6 બંધ કરવાની જરૂર નથી. 12% ડાયરેક્ટ ગણી દઈશું અને પછી એને 90 એટલે કે ગ્રોસ ઇન્કમ કરવા માટે 90 થી ડિવાઈડ કરી દઈશું તો 72,000. લોન જે છે એ લોનનું આપણે ડિડક્શન વખતે ધ્યાનમાં લઈશું, એટલે અત્યારે પોઈન્ટ હું લેતો નથી. લોન જે છે એ લોન માટે અહીંયા સૂચના આપી છે. જો ફોર ધીઝ પર્પઝ ધ બોરોડ he borrowed a loan from the bank 4 lakh rupees at 12% interest. લોનનો પોઈન્ટ આપણે ડિડક્શન વખતે જોઈશું. લાસ્ટ પોઈન્ટ હતો ગ્રાઉન્ડ રેન્ટ મળ્યું છે. ગ્રાઉન્ડ રેન્ટ પણ ઇન્કમ ફ્રોમ અધર સોર્સમાં ટેક્સેબલ થશે પૂરેપૂરું. તો ગ્રોસ ટોટલ ઇન્કમ થઈ ગઈ. અને ડિડક્શનમાં આપણે જોઈએ તો ડિડક્શનમાં એનું કલેક્શન ચાર્જ જે હતો એ, અને હવે લોન હવે જો સમજો કે લોન એણે ક્યારે લીધી છે, તો લોન એને લીધી છે ક્યારે એ સૂચના નથી આપી, પણ એવું કહેવામાં આવ્યું હતું કે એલિઝાબેથ લિમિટેડના ડિબેન્ચર ખરીદવા માટે લોન લીધી. એલિઝાબેથ લિમિટેડના ડિબેન્ચર ખરીદ્યા 1/6/19, પછી 1/7/19 એમણે પેલા ડિબેન્ચર સેલ કર્યા અને એ સેલ કરીને આ લોન પછી રીપે કરી દીધી. તો આ લોન એમણે કેટલા સમય માટે હોલ્ડ કરી? ઓનલી ફોર 1 month. જો લોનનું ઇન્ટરેસ્ટ હું ગણું છું, ઇન્વેસ્ટમેન્ટનું ઇન્ટરેસ્ટ નથી ગણતો. અહીંયા ઇન્વેસ્ટમેન્ટનું ઇન્ટરેસ્ટ ગણતા હોય તો સમય આપણે ધ્યાનમાં લેવાનો નથી. ઇન્ટરેસ્ટની ડેટ પર આપણી પાસે જેટલા ઇન્વેસ્ટમેન્ટ હોય એટલું પૂરેપૂરું ઇન્ટરેસ્ટ ગણી નાખવાનું છે. પણ આ લોન જે લીધી છે તો લોન પર જે ખર્ચ જ્યારે ગણો છો ત્યારે તમારે ધ્યાન રાખવાનું છે કેટલા સમય માટેની લોન હતી અને એનું એટલા સમયનું જ ઇન્ટરેસ્ટ આપણે અહીંયા ગણતરીમાં ધ્યાનમાં લેવાનું છે. તો 4 લાખની લોન હતી, 12% રેટ હતો અને 1 મંથનું ઇન્ટરેસ્ટ થઈ જશે 4,000. આન્સરમાં અહીંયા એઝ પ્રિન્ટિંગ મિસ્ટેક હોય હશે એના કારણે 40,000 છપાઈ ગયા છે, પણ અહીંયા 4,000 આવશે 1 મંથનું ઇન્ટરેસ્ટ. તો ટેક્સેબલ ઇન્કમ થઈ જશે ટોટલ 6,06,400. બહુ જ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ આ ક્વેશ્ચન છે જેના અંદર ખૂબ જ અગત્યના પોઈન્ટ્સ આપણે અહીંયા કવર કર્યા છે. તો એક વખત નહીં પણ 2 વખત બરાબર આ લેક્ચર જોઈ અને ધ્યાનથી સમજો. એમ છતાં પણ કોઈ ક્વેરી હોય તો યુ કેન કોન્ટેક્ટ મી એની ટાઈમ. ઓકે, એના પછીનો ક્વેશ્ચન એક જોઈ લઈએ. હજુ આપણે ક્વેશ્ચન નંબર છે ક્વેશ્ચનની રકમ 1 મિનિટ ફ્રેન્ડ્સ આવી જશે. ઓકે. શ્રી રાકેશની ઇન્કમની ગણતરી કરવાની છે. જસ્ટ પેલા હું લખી લઉં છું પછી આપણે જોઈએ ક્વેશ્ચન આવશે. ક્વેશ્ચન નંબર 12 છે. ચલો. From the following particulars of income, Sri Rakesh compute the taxable income under the head of income from other sources for the assessment year 2021. ચલો, ફર્સ્ટ પોઈન્ટ છે dividend received on equity share Indian company is exempted. 11,20,000 છે. હવે ડિવિડન્ડનો પોઈન્ટ જે છે એ સમજી લઈએ અહીંયા ખાસ. ડિવિડન્ડ માટે મેં તમને કહ્યું હતું કે ક્વેશ્ચન જ્યારે હું કરાવીશ ત્યારે તમને પ્રેક્ટિકલ પોઈન્ટ એમાં સમજાવીશ. ઇન્ડિયન કંપનીના શેર્સ પર ડિવિડન્ડ જે મળે છે એ ડિવિડન્ડ એક્ઝેમ્પ્ટેડ છે, બટ 17-18ના યર્સથી 10 લાખ ઉપર જો કોઈને ઇન્વેસ્ટમેન્ટ ડિવિડન્ડ મળતું હોય તો 10 લાખ ઉપરનું જે ડિવિડન્ડ છે એ ટેક્સેબલ ગણવામાં આવ્યું છે. એટલે અહીંયા 11,20,000 ડિવિડન્ડ મળ્યું છે તો 10 લાખ સુધી એક્ઝેમ્પ્ટેડ છે, બટ 1,20,000 એ ટેક્સેબલ થઈ જશે. ઓકે, તો આ પણ એક ખૂબ જ અગત્યનો પોઈન્ટ જે છે. એના માટે તમને બુકમાં આપેલ છે નોટ, હું તમને કરાવી દઉં છું અહીંયા. જસ્ટ કન્ફર્મ. ચલો, 17-18માં એક અમેન્ડમેન્ટ છે. ઇન કેસ ઓફ એસએસસી being an individual HUF or a firm who is a resident in India, any income in aggregate exceeding rupees 10 lakh by way of dividends declared
distributed or paid by a domestic company मतलब Indian company which is covered by section 115BBDA. 10% tax in addition to the tax payable on other income is chargeable. For this purpose, the dividend shall have the same meaning as per section 222 but exclude subclause E thereof. તો ઇન્કમ ટેક્સના બહુ જ અગત્યના રૂલ્સ છે અને અમેન્ડમેન્ટ છે, બટ આપણે અહીંયા સમજવાનું છે કે 1780ના વર્ષ પછી આ એક સુધારો કરવામાં આવ્યો છે કે 10 લાખથી વધારે ઇન્કમ જો ડિવિડન્ડની આપણને ડોમેસ્ટિક એટલે કે ઇન્ડિયન કંપની દ્વારા મળી હોય તો ઉપરની જે ઇન્કમ છે ટેક્સેબલ છે, બરાબર છે. સો અહીંયા આપણે 1,20,000 લખીશું એઝ અ ટેક્સેબલ ઇન્કમ. ઓકે, then next point, income from unexplained sources taxable છે પૂરેપૂરા. net prize money માં net કયું છે તો ક્રોસિંગ અપ કરીને લખી દઈશું. 50,000 થઈ ગયા છે. interest received on 90,000, 10% tax free debenture of A Limited, annual interest date 1st January. ઓકે, ડેટ આપેલી છે પણ સેલ પરચેસની કોઈ વિગત નથી આપી, ક્યાંય આપણે આગળ જોઈ શકીએ છીએ. તો ડાયરેક્ટ એના પર ટેક્સ ફ્રી છે એટલે આપણે ઇન્ટરેસ્ટ જ આપેલું છે એટલે સીધું, પણ 90,000 એવું કહ્યું છે. ઇન્ટરેસ્ટ રિસીવડ ઓન 90,000 ટેક્સ ફ્રી એટલે જો અહીંયા સીધું આપણને એમ થાય કે 90,000 ઇન્ટુ 10% કરીએ 9,000 ઇન્ટરેસ્ટ એ જે ગ્રોસ જ છે, બટ નહીં, ટેક્સ ફ્રી કીધું છે એટલે તમારે ઓલવેઝ ગ્રોસિંગ અપ કરવા, ભલે ફેસ વેલ્યુ આપી છે, ઇન્ટરેસ્ટ રેટ આપેલો છે એમ છતાં. તો અહીંયા 10,000 ઇન્ટરેસ્ટ થઈ જશે. ઓકે, value a gift or agriculture land of a agriculture land in rural area of India received from a distant relative. એમના એક રિલેટિવ પાસેથી રૂરલ એગ્રીકલ્ચર લેન્ડ એ એઝ અ ગિફ્ટ મળી છે, તો ગિફ્ટ તરીકે 50,000થી વધારાની રકમ મળે તો એ ટેક્સેબલ છે વિધાઉટ રિલેટિવ સિવાય. એટલે એક પોઈન્ટ તો અહીંયા એવો છે કે રિલેટિવ પાસેથી મળી છે એટલે એક્ઝેમ્પ્ટેડ છે, બટ બીજો પોઈન્ટ એ પણ છે કે રૂરલ એગ્રીકલ્ચર લેન્ડ એ કેપિટલ એસેટ નથી. આપણે કેપિટલ ગેઇનના ચેપ્ટરમાં શીખ્યા, તો પછી એ અહીંયા એક્ઝેમ્પ્ટેડ જ થાય, ટેક્સેબલ થાય જ નહીં, ભલે રિલેટિવ આપ્યું હોય કે રિલેટિવ સિવાય. તો બંને પોઈન્ટ અહીંયા આપણે લખેલા છે કે રૂરલ એગ્રીકલ્ચર ઇન્કમ જે છે એ કેપિટલ એસેટ નથી એટલે એ ટેક્સેબલ નથી, અને ગિફ્ટ રિલેટિવ પાસેથી મળી છે તો એ પણ ટેક્સેબલ નથી. નંબર 6 છે લોન 20,000 at rupees 12% at 12% interest is taken for the purpose of debenture of A Limited. પરચેસ કરવા માટે આપણે લીધી હતી આ લોન અને 1/10/19 1/10/19 લીધી હતી અને એના પર ઇન્ટરેસ્ટ ચૂકવવાનું બાકી છે. જેમ ઇન્ટરેસ્ટ મળવાનું બાકી હોય તો એ ઇન્કમ ગણાય છે, એમ એવું ઇન્ટરેસ્ટ કમાવા માટે કોઈ ખર્ચ કર્યો હોય તો એ ઇન્ટરેસ્ટ ચૂકવવાનું બાકી હોય તો એ પણ ડિડક્શન તરીકે બાદ મળે. તો છેલ્લે જો ડિડક્શનના પોઈન્ટમાં અહીંયા મેં લખેલું છે ઇન્ટરેસ્ટ ઓન લોન, અને 20,000ની લોન છે અને લોન પર જેટલો સમય લોન રાખી છે એટલું જ વ્યાજ ગણાશે. 1/10 લીધું છે, 6 મહિનાનું વ્યાજ આપણે ગણીને બાદ કરી દીધું. એના પછીનો પોઈન્ટ છે એક્સપેન્સ ઓફ લોટરી ટિકિટ. એક્સપેન્સ ઓફ લોટરી ટિકિટ આપણને એઝ અ ડિડક્શન બાદ મળતો નથી, અને 7% કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ બોન્ડ ઇઝ એક્ઝેમ્પ્ટેડ. તો ટોટલ અહીંયા આપણો ક્વેશ્ચન કમ્પ્લીટ થાય છે. 7,20,000 એની ગ્રોસ ટોટલ ઇન્કમ થઈ, 1,200 રૂપિયા ઇન્ટરેસ્ટનું વ્યાજ બાદ કરતા એમની ઇન્કમ થઈ જશે 7,18,800. ઓકે ફ્રેન્ડ્સ, તો ખૂબ જ અગત્યના બંને ક્વેશ્ચન હતા. આવા જ એડવાન્સ ક્વેશ્ચનો જો આપણે 1 કે 2 બાકી છે જે આપણે લેક્ચરમાં, અને એ લેક્ચર આપણો લાસ્ટ લેક્ચર હશે. તો અત્યાર સુધીના જેટલા પણ ટોપિક કવર થયા છે એની ખૂબ પ્રેક્ટિસ કરો, અને વારંવાર હું કહું છું એ પ્રમાણે કોઈ પણ ક્વેરી હોય તો તમે કોન્ટેક્ટ મને કરી શકો છો. ઠીક છે ફ્રેન્ડ્સ, થેન્ક યુ એન્ડ હેવ અ ગુડ ડે.